હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડો ક્રીમી તરબૂચનો આઈસ્ક્રીમ. તરબૂચમાં એમ પણ પાણીની માત્રા ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે, તો ગરમીઓ માટે એક ખૂબ જ ફાયદાકારક હોય છે. પણ આજે આપણે એનો યુઝ કરીને આઈસ્ક્રીમ બનાવીશું, જે આનાથી પહેલાં તમે ક્યારેય આ રીતે બનાવીને નહીં ખાધો હોય. આ તરબૂચનો આઈસ્ક્રીમ બજારમાં પણ નથી મળતો, તો ઘરે જ એકવાર તમે મારી આ રેસીપીને ફોલો કરીને આ આઈસ્ક્રીમની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં 2 કિલોનું એક તરબૂચ લઈને એને કટ કરી લીધું છે. છોતરા હટાવ્યા પછી મેં એને ગ્રામમાં માપ્યું છે, તો 650 ગ્રામ જેટલા ટુકડા છે. આપણે એના બિયા નથી કાઢવાના, એમ જ આપણે એને એક મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું, કારણ કે આપણે એનું જ્યુસ અલગ કરવાનું છે. તો એક મોટા મિક્સર જારમાં આપણે બધા જ તરબૂચના ટુકડા એડ કરી દઈએ અને પાણી વગર જ પીસીને આપણે એની પ્યુરી બનાવી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો તરબૂચને મેં પીસી લીધું છે. હવે એના બીજ અલગ કરવા માટે આપણે એને મોટા ગરણાથી ગાળી લઈશું. તો ગેસ ઉપર અહીંયા મેં એક સોસપેન મૂક્યું છે અને એની ઉપર મોટો ગરણો મૂકીને બધો જ પલ્પ એનો ગાળી લઈએ. ગેસ અત્યારે બંધ જ છે, ગેસ હમણાં ચાલુ નથી કરવાનો. સરસ ચમચીથી આપણે આ રીતે ઘસતા રહીને એને ગાળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો બધો જ પલ્પ અને જ્યુસ જે છે નીચે પેનમાં આવી ગયો છે. હવે એની અંદર આપણે એડ કરવાનો છે 2 ટેબલસ્પૂન જેટલો કોર્નફ્લોર, કારણ કે તરબૂચમાં 90 થી 95% પાણીનો જ ભાગ હોય છે. પલ્પની માત્રા એકદમ ઓછી હોય છે, તો બાઇન્ડિંગ માટે આપણે કોર્નફ્લોર એડ કરીને પહેલાં આ રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો બંધ ગેસમાં જ મેં મિક્સ કરી લીધું છે. બિલકુલ પણ આની અંદર ગાંઠ નથી, એકદમ સ્મૂથ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને વચ્ચે વચ્ચે હલાવતા રહીને 10 થી 12 મિનિટ માટે ઉકાળવાનો છે. 5 થી 6 મિનિટ ઉકાળ્યા પછી હું તમને બતાવું તો આ મિશ્રણ જે છે ગાઢું થવાનું પણ શરૂ થઈ ગયું છે અને જેમ જેમ એ ગાઢું થશે એનો કલર પણ સરસ લાલ આવવાનું શરૂ થઈ જશે. જ્યારે તમે પોતે આઈસ્ક્રીમ ઘરે બનાવશો ત્યારે તમને ખબર પડી જ જશે કે ઓટોમેટિક એનો કલર જે છે ડાર્ક થશે. તો હજી પણ એને થોડું ગાઢું થાય ત્યાં સુધી આપણે ઉકળવા દઈએ. 5 થી 6 મિનિટ હજી કૂક કર્યા પછી તમે જોશો તો તરબૂચનું આ મિશ્રણ એકદમ સરસ ગાઢું થઈ ગયું છે. જે રીતનો આપણે ટામેટાનો સૂપ બનાવ્યો હોય એ રીતે આ દેખાય છે. ટોટલ 12 થી 13 મિનિટ લાગ્યા છે આને ઉકાળવામાં. જો તમે 15 મિનિટ સુધી પણ ઉકાળી લેશો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. તો હવે આપણે ગેસ બંધ કરીને એને ટોટલી ઠંડુ થવા દઈએ. જ્યાં સુધીમાં આપણું મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં એક બાઉલમાં આપણે 1 કપ જેટલી વ્હીપિંગ ક્રીમ એડ કરી દઈશું. વ્હીપિંગ ક્રીમ એકદમ ઠંડી હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અહીંયા મેં રીચ બ્રાન્ડની સન વ્હીપિંગ ક્રીમ લીધી છે, તમે બીજી કોઈ પણ બ્રાન્ડની લઈ શકો છો. હવે આપણે 2 મિનિટ માટે એને સોફ્ટ પીક ફોર્મમાં આવે એટલે કે થોડું ગાઢું થાય ત્યાં સુધી ફેંટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો 2 થી 3 જ મિનિટમાં આપણી જે વ્હીપિંગ ક્રીમ છે એ સોફ્ટ પીક ફોર્મમાં આવી ગઈ છે. હવે આપણે એની અંદર એડ કરવાનું છે અડધો કપ જેટલું કન્ડેન્સ મિલ્ક. આઈસ્ક્રીમની અંદર દળેલી ખાંડનો બિલકુલ યુઝ ના કરવો, કન્ડેન્સ મિલ્ક જ યુઝ કરવો. એનાથી એકદમ ક્રીમી બનશે આઈસ્ક્રીમ અને આઈસ ક્રિસ્ટલ પણ નહીં આવે. તો જે તરબૂચનું મિશ્રણ હતું એ ઠંડુ થઈ ગયા પછી એ પણ આપણે એડ કરી દેવાનું છે અને બધું જ હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો તમે ખાંડ યુઝ કરવા માંગતા જ હોય તો તમારે જ્યારે તરબૂચનું જ્યુસ આપણે ગેસ ઉપર ઉકાળ્યું એ વખતે જ એડ કરીને ગાઢું થાય ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે. જો તમે ખાંડ ઉમેરતા હોય તો 2 ટેબલસ્પૂન એમાં મિલ્ક પાવડર પણ ચોક્કસ ઉમેરવો, એનાથી આઈસ્ક્રીમ એકદમ ક્રીમી બનશે. તો હવે એની અંદર આપણે એડ કરીશું અડધી ચમચી જેટલું મિક્સ ફ્રૂટનું એસેન્સ, કારણ કે તરબૂચ જે છે એ પણ એક ફ્રૂટ જ છે, તો આપણે એમાં મિક્સ ફ્રૂટનું એસેન્સ એડ કરીશું. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને કલર પણ એનો થોડો લાઇટ આવ્યો છે, તો આપણે 2 થી 3 ટીપા જેટલું એમાં રોઝ રેડ લિક્વિડ ફૂડ કલર એડ કરી દઈએ. એનાથી આઈસ્ક્રીમનું જે કલર છે એકદમ સરસ પિંક આવી જશે. જો તમે લાલ કલર આપવા માંગતા હોય તો ઓરેન્જ રેડ કલરનો તમારે યુઝ કરવો. તો હવે બધું જ આપણે 30 થી 40 સેકન્ડ માટે ફેંટી લઈએ. બસ આપણે મિક્સ થાય એટલું જ ફેંટવાનું છે. હવે આપણે વધારે ફેંટવાની જરૂર નથી. તો આપણું તરબૂચ આઈસ્ક્રીમનું જે બેઝ છે એ બનીને તૈયાર છે. હવે અહીંયા મેં એક એરટાઇટ પ્લાસ્ટિક કન્ટેનર લઈ લીધું છે. એની અંદર આપણે બધું જ આઈસ્ક્રીમનું જે મિશ્રણ છે એ એડ કરી દઈએ. હવે એને આપણે થોડા ઝીણા સમારેલા તરબૂચના ટુકડા અને તૂટી ફૂટીથી ગાર્નિશ કરી લઈશું, જેથી દેખાવમાં પણ એ એકદમ અટ્રેક્ટિવ લાગે. અને ફ્રીઝરમાં આપણે 10 થી 12 કલાક માટે જામવા માટે મૂકી દેવાનો છે. તો 10 કલાક પછી આપણો તરબૂચનો આઈસ્ક્રીમ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો એને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ સ્કૂપ કરીને. અને જામવાનું જે ટાઈમ છે એ તમારા ફ્રીજના ઉપર ડિપેન્ડ કરે છે. એકદમ જો નવું ફ્રીજ હોય તો 5 થી 6 જ કલાકમાં આઈસ્ક્રીમ જામી જાય છે અને થોડું જો જૂનું ફ્રીજ હોય તો 2 કલાક વધારે પણ લાગી જાય છે.
આનાથી પહેલાં પણ મેં 7-8 જાતના નવા ફ્લેવરના આઈસ્ક્રીમ શીખવાડ્યા છે. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો. તો આ આઈસ્ક્રીમને આપણે ઉપરથી થોડા ઝીણા સમારેલા બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ. પહેલાં જો તમે ક્યારેય ના ખાધો હોય તો એકવાર આ ક્રીમી અને ટેસ્ટી તરબૂચના આઈસ્ક્રીમની રેસીપીને ચોક્કસ ટ્રાય કરજો. એક ખૂબ જ રિફ્રેશિંગ ફિલિંગ આપનારો આઈસ્ક્રીમ છે. ખાતા જ તમારા પેટમાં ઠંડક કરી દેશે આઈસ્ક્રીમ. તો જો તમને મારી આજની આ તરબૂચના આઈસ્ક્રીમની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.